વેલકમ ટુ સિલ્વર સ્પૂન હીરુઝ કિચન. આજે આપણે ફરસી પૂરી બનાવીશું. આ ફરસી પૂરી એટલી સરસ પોચી અને ક્રિસ્પી છે કે મારા 95 વર્ષના દાદા પણ આસાનીથી ખાઈ શકે છે, એટલી તે માઉથ મેલ્ટિંગ છે. આ ફરસી પૂરી બાળકોને નાસ્તામાં આપવા માટે કે આપણે સાંજે કટક બટક કરવા માટે કે સ્પેશિયલી ચા જોડે નાસ્તામાં ખાવામાં મજા આવે છે. તો ચાલો આપણે આજે આવી સરસ ફરસી પૂરીની રેસીપી આખી જાણી લઈએ અને પરિવાર મિત્રો જોડે શેર કરીએ. પણ તે પહેલાં તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી આવનારી રેસીપીની નોટિફિકેશન તમને મળે. સબસ્ક્રાઈબ કરવું તે બિલકુલ ફ્રી છે અને જે લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. સૌ પ્રથમ આપણે એક વાસણમાં મેંદો લઈશું. ઘણા લોકો અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ લેતા હોય છે, પણ હું અહીં મેંદો જ લઉં છું. પછી આવી રીતે જીરુંને હાથથી મસળીને લેવાનું છે. પછી અધકચરો મરીનો ભૂકો લેવાનો છે.
બહાર કાઢી લઈશું. તો તૈયાર છે ગુજરાતી પરિવારોમાં દિવાળી કે સાતમ આઠમ હોય ત્યારે બનતી ફરસી પૂરી. આ ફરસી પૂરી ઘરે બનતી જ હોય છે, પણ આ મેથડ પ્રમાણે તમે બનાવશો તો આ પૂરી તમારી 2 થી 3 દિવસની અંદર પૂરી થઈ જશે, એની ગેરંટી. એટલે તમે જ્યારે બનાવો ત્યારે વધારે પૂરી બનાવજો. તો ચાલો હવે બીજી રેસીપી સાથે મળીશું. આવજો.